અત્યારે જય ગુરુદેવ નર્મદે હર. અત્યારે આપણે ગજાનન આશ્રમ માલસરની અંદર મહિનામાં 2 વખત પૂર્ણિમા અને અમાવાસ્યાના દિવસે બટુક ભોજન થાય છે અને બ્રહ્મ ભોજન થાય છે. અહીંયા સુંદર મજાના ઋષિકુમારો વેદનો અભ્યાસ કરી રહ્યા છે. સંસ્કૃતની પાઠશાળા ચાલે છે અને સુંદર મજાની યજ્ઞશાળાની અંદર નિત્ય યજ્ઞ થઈ રહ્યો છે. આચાર્ય સાગરભાઈ જોશી તથા શાસ્ત્રી જીતેશભાઈ શુક્લ વેદના અંદર બ્રાહ્મણોને તૈયાર કરી રહ્યા છે. પ્રકૃતિની ગોદમાં સુંદર મજાનો સંસ્કૃતિનો વિકાસ, ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારોનું જીવન પ્રાપ્ત ધામ એટલે ગજાનન આશ્રમ માલસર. આપ સર્વે અતિથિઓ, વિદ્વજ્જનો આપની અનુકૂળતાએ સુંદર મજાના નર્મદાજીની અંદર યજ્ઞ કરવા માટે, પૂજા પાઠ કરવા માટે, સંધ્યા કરવા માટે, અનુષ્ઠાનો કરવા માટે આપને જ્યારે પણ અનુકૂળતા હોય આ યજ્ઞશાળા છે ગજાનન આશ્રમની. જે યજ્ઞશાળાની અંદર સુંદર મજાના આસોપાલના તોરણ બાંધા અહીંયા નિત્ય યજ્ઞ થાય ઋષિકુમારો દ્વારા. સુંદર મજાના પીપળાના વૃક્ષની અંદર શ્રદ્ધાથી આવનાર ભક્તો પોતાની મનોકામના માટે પ્રાર્થના કરતા હોય મા નર્મદાજીને, ભગવાન ગજાનન ગણપતિ મહારાજને, હે ભગવાન ગણપતિ મહારાજ અમારી દરેક મનોકામના પૂર્ણ કરો. આ ચાંદીના વરખ ચડાવેલા કમળ છે, આ ઔષધિઓ છે જે યજ્ઞમાં ઉપયોગ કરવા માટે. સુંદર મજાના રોજ ગણેશ યજ્ઞ થાય, લક્ષ્મી યજ્ઞ થતા હોય વિવિધ ઔષધિઓ દ્વારા. તો આપ સર્વેને ગજાનન આશ્રમ માલસર નર્મદાજીના કિનારે આવવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. આપ અવશ્ય પધારો, યજ્ઞનો લાભ લ્યો, પૂજાનો લાભ લ્યો, સંકલ્પનો લાભ લ્યો. યથાશક્તિ પુણ્ય કમાવા માટે પુણ્યભૂમિ નર્મદાજીની અંદર આપ પધારો. જય ગુરુદેવ નર્મદે હર.